અશોકભાઈ વડાલિયા, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી હળવદ નો અત્યારે હું ચાર્જ સંભાળું છું. જી સાહેબ, આજે આરટી હેઠળ જે વિદ્યાર્થીઓ પ્રાઇવેટ સ્કૂલોમાં અભ્યાસ કરી શકે તે માટેની પ્રવેશ પ્રક્રિયા ચાલુ થઈ છે, તો એના વિશે કંઈ માહિતી? જી, હળવદ તાલુકામાં આરટી માટે કુલ 27 શાળાઓ છે અને એની જે ઇન્ટેક એટલે કે શાળાવાઇઝ જગ્યાઓ છે એ બધી પોર્ટલ ઉપર મૂકવામાં આવેલી છે. આરટીમાં આ વખતે કોરોના વાયરસના કારણે જે ફોર્મ ભરી અને અમારા રિસીવિંગ સેન્ટરે આપવાનું થતું હતું એનું બંધ રાખી અને સરકારશ્રીએ એવું વિચાર્યું કે ઓનલાઈન જ ફોર્મ ભરવા અને ડોક્યુમેન્ટ્સ પણ ઓનલાઈન જ સબમિટ કરવા અને જિલ્લા કક્ષાએ એ ઓનલાઈન ફોર્મ ચકાસણી થશે અને એ રીતે પ્રવેશ આપવામાં આવશે. હાલે આ કામગીરી છે એ આજથી એટલે કે 19 તારીખથી 29 તારીખ સુધી ઓનલાઈન પ્રવેશ ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલુ છે. એટલે કે 29 તારીખ સુધી કોઈપણ વાલી પોતાનું ઓનલાઈન ફોર્મ બહારથી ગમે ત્યાંથી ભરી શકશે અને એના માટે આપણા તાલુકામાં એટલે કે હળવદ તાલુકામાં કુલ 27 શાળામાં 173 જગ્યાઓ છે. એટલે કે બધી શાળાઓમાં થઈને 173 જગ્યામાં પ્રવેશ આપવામાં આવશે. સરકારશ્રીના નોર્મ્સ મુજબ કુલ 13 કેટેગરી જુદી જુદી છે. એના આધીન ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના અને એના આધીન છે એ પ્રવેશ પ્રક્રિયા થશે. એટલે કે એના આધીન પ્રવેશ મળશે. ચાલુ વર્ષે સરકારશ્રીએ 2 કેટેગરી આમાં વધારી છે. એક સિંગલ ચાઇલ્ડ બાળકી એટલે કે એક જ બાળકી જે કુટુંબને હોય એને એક પ્રાયોરિટી આપવામાં આવી છે, કેટેગરી વધારી છે. અને બીજું આંગણવાડીમાં 2 વર્ષ બાળક ભણ્યું હોય તો એને એક પ્રાયોરિટી આપવામાં આવી છે. એટલે કે એને પ્રમાણપત્ર રજૂ કરી અને એ પ્રવેશ માટે એને પ્રાયોરિટી એને મળી શકશે. ખાસ સાહેબ, આ જે આજથી ચાલુ થઈ છે આ પ્રવેશ પ્રક્રિયા, ઓનલાઈન ફોર્મ ભરી શકાય છે. ખાસ જે લોકોમાં જાગૃતતા આવે અને આનો જે લોકો ખરેખર જે જરૂરિયાત પરિવાર છે તે લાભ લઈ શકે એ માટેના કોઈ જાગૃતિ કાર્યક્રમો કંઈ? હા, અમારે જિલ્લા કક્ષાએથી માનનીય જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ આના માટે 4 પેજની એક જાહેરાત જેવું પ્રસિદ્ધ કર્યું છે અને એ અમે હળવદમાં જે જાહેર સ્થળો છે અહીંયા કાલે જ ચોંટાડી દીધા. લગભગ જે જાહેર સ્થળો મામલતદાર કચેરી, તાલુકા પંચાયત કચેરી, ટ્રેજરી કચેરી, CDPO કચેરી, એના સિવાય પણ સિટી વિસ્તારમાં તાલુકા શાળા, પછી ધાર્મિક સ્થળો, અહીંયા બધે અમે ચોંટાડી દીધા. બીજું, તાલુકા પંચાયત કચેરીએ મોટું બેનર બનાવીને જિલ્લા કક્ષાએથી અમને આપવામાં આવ્યું છે, જેમાં તમામ વિગત આવી જાય એ પણ અમે તાલુકા પંચાયત કચેરીએ લગાડ્યું છે. જિલ્લામાં હેલ્પલાઇન ચાલુ કરવામાં આવી છે અને જેનો નંબર પણ ઓનલાઈન આના પોર્ટલ ઉપરથી નહીં મળી શકે અને 226812 એનો નંબર છે. એના ઉપર કોઈ પણ માણસ ફોન કરીને કાંઈ પણ મૂંઝવણ હોય તો પૂછી શકે. ઓનલાઈન ફોર્મ ભરવા માટે, ડોક્યુમેન્ટ્સ માટે, જે કાંઈ ગમે તે બાબત પૂછી શકે. ખાસ બીજું એક સાહેબ કે આનો લાભ જે જરૂરિયાતમંદ જે પરિવારો છે તે લઈ શકે, તો ખાસ બીજી કંઈ અપીલ કંઈ હળવદના જે વાલીઓ છે? હા, એના માટે સરકારે બીજી ભાડા કરારથી જે એડ્રેસ માટે ભાડા કરાર ચાલતો હતો એ આ વખતે સરકારે રદ કર્યો છે અને રજિસ્ટર ભાડા કરાર કર્યો. એટલે કે દસ્તાવેજ કરીએ એમ જ કોઈ માણસ રજિસ્ટર ભાડા કરાર કરે તો જ એને વેલિડ ગણવામાં આવે. અચ્છા, બીજું આ પ્રવેશમાં એક આવકના દાખલાથી કે કોઈ જાતિના કે ખોટા ડોક્યુમેન્ટ્સથી જો પ્રવેશ મેળવે તો પાછળથી ખબર પડશે કે ભાઈ આને ખોટું ડોક્યુમેન્ટ્સ રજૂ કર્યું તો એનો પ્રવેશ તો રદ થશે જ, પણ પાછી ફોજદારી કાર્યવાહી પણ આની પાછળ કરવામાં આવશે. એવી પણ સરકારના છેલ્લા ઠરાવમાં જોગવાઈ કરવામાં આવેલી છે. જેથી કરીને અમારી પણ એવી અપીલ છે કે જે જાગૃત માણસો છે એ જેને જરૂરિયાત છે એને ખાસ ધ્યાન દોરીએ અને એના બાળકોને પ્રવેશ અપાવવા માટે ખરેખર આપણા બધાની ફરજમાં આવે કે જે જરૂરિયાતમંદ કુટુંબ અને એનું બાળક છે એ આરટીનો લાભ લે તો સરકારની આ યોજના છે એ ખરેખર ફળીભૂત થાય.